पंचास्तिकाय भगवान कुंकुंदाचार्य रचित पंचास्तिकाय तथा भगवान अमृतचंद्राचार्य रचित पंचास्तिकाय नी टीका समय व्याख्या एनो स्वाध्याय चाले छे। एमा आपणे 81मी गाथा नो स्वाध्याय शुरू कर्यो छे। कुंकुंदाचार्य भगवान नी आ 81मी गाथामां परमाणु द्रव्यमां गुण पर्याय वर्तवानुं कथन छे, एटले के गुण अने पर्याय होवानुं कथन छे। मूळ गाथामां एम कह्युं के ते परमाणु एक रसवाळो, एक वर्णवाळो, एक गंधवाळो तथा बे स्पर्शवाळो छे, शब्दनुं कारण छे, अशब्द छे अने स्कंधनी अंदर होय तो पण परिपूर्ण स्वतंत्र द्रव्य छे एम जाणो। એટલે અન્વયાર્થની અંદર બધી વાતને સ્પષ્ટ કરી જ દીધી છે, આખી વાત એમાં કહી દીધી। ટીકામાં અમૃતચંદ્રાચાર્ય ભગવાને થોડો વિસ્તાર કરી અને સમજાવ્યું, એટલે આપણે ટીકા આજે ફરીથી લઈએ છીએ। કે છે કે આ પરમાણુ દ્રવ્યમાં ગુણ પર્યાય વર્તવાનું, એટલે કે ગુણ પર્યાય હોવાનું કથન છે। સર્વત્ર પરમાણુમાં રસ, વર્ણ, ગંધ, સ્પર્શ સ્વભાવિક ગુણો હોય છે। કોઈ પણ પરમાણુ છે એમાં આ ચાર ગુણ હોય છે। જગત આખામાં એવા પરમાણુઓ છે, ગુણો છે એટલે એને સ્વભાવી કયા, એક સાથે રહ્યા છે એટલે, અથવા તો કોઈક વખત એને અક્રમે એમ પણ કહેવામાં આવે। કેમ કે પર્યાયની વાત કરવી હોય તો પર્યાય હંમેશા એક પછી એક હોય, એટલે એ ક્રમવર્તી કહેવાય। જ્યારે ગુણ છે તે અક્રમે હોય અથવા તો સ્વભાવી છે એમ કહ્યું, તો અહીંયા પરમાણુમાં પણ સ્વભાવી ગુણો હોય છે અને તે ગુણો તેમાં ક્રમવર્તી નિજ પર્યાયો સહિત વર્તે છે, એટલે કે ગુણોનું પરિણમન થાય છે। ગુણો દરેક ગુણનું પરિણમન થાય છે એટલે એની પર્યાય, એટલે નિજ પર્યાય, પોતાની પર્યાય સહિત ગુણો વર્તે છે અથવા તો ગુણોનું પરિણમન થાય છે, એટલે પરિણમન થાય છે એટલે પોતાની પર્યાય થાય છે। રસ ગુણનું પણ પરિણમન થાય છે તો એની પર્યાય છે, વર્ણ ગુણનું પરિણમન થાય છે એની પર્યાય છે, ગંધ એમ દરેક ગુણ છે એનું પરિણમન તો થાય જ છે। એટલે ગુણ તો હંમેશા દ્રવ્યની અંદર એ પરિણમતો જ હોય। આ આત્મદ્રવ્ય એ અનંત ગુણોનો સમૂહ છે, આ જીવ દ્રવ્ય અનંત ગુણોનો સમૂહ છે અને એમાં પણ અનંત ગુણોનું પરિણમન અંદરમાં ચાલી રહ્યું છે, એ શુદ્ધ પરિણમન છે જેને આપણે કારણ શુદ્ધ પર્યાય કહીએ છીએ। તો એ રીતે અહીંયા આ પુદ્ગળ પરમાણુ છે તો પરમાણુના ગુણ છે અને એનું પરિણમન થાય છે, તો દરેક ગુણનું પરિણમન છે એની એ પર્યાય હોય છે, એટલે એ પર્યાય તો એક પછી એક થાય। કોઈ પણ ગુણનું પરિણમન થાય તો એક સમયમાં એની એક પર્યાય, બીજા સમયે બીજી, પણ એ દરેક પર્યાય, દરેક ગુણની પર્યાયનો વિચાર કરીએ તો એક સમયમાં જેટલા ગુણ છે એટલી પર્યાય હોય। આત્માના અનંત ગુણ કયા, તો એક સમયમાં અનંત પર્યાય થાય છે, કેમ કે દરેક ગુણની એક એક પર્યાય હોય છે। તો અહીંયા પુદ્ગળ પરમાણુ લીધો છે, એના પણ ગુણો છે, એના પણ અનંત ગુણ છે, તો બધાની પર્યાય થાય છે। અહીંયા તો મુખ્ય ગુણની વાત કરી છે, રસ, વર્ણ, ગંધ, સ્પર્શ, કે જે ગુણો દ્વારા આ પુદ્ગળ પરમાણુ જે છે તે બીજા પાંચ દ્રવ્યોથી જુદું પડે છે। તો કહે છે કે એ ગુણો તેમાં ક્રમવર્તી નિજ પર્યાયો સહિત વર્તે છે, અને એ કઈ રીતે છે, તો કે આ પ્રમાણે, તો કે પાંચ રસ પર્યાયોમાંથી રસ ગુણ છે એની પર્યાયો પાંચ પ્રકારે થાય,
તો એમાંથી કહે છે કે પાંચ રસ પર્યાયોમાંથી એક વખતે કોઈ એક રસ પર્યાય સહિત રસ વર્તે છે. એક વખતે એક સમયે આ રસના પ્રકાર તો આપણે પાંચ કહીએ, પણ એ રસ પર્યાયો પાંચ પ્રકારની હોવા છતાં એક વખતે, પાંચ રસ પર્યાયોમાંથી એક વખતે કોઈ એક રસ પર્યાય સહિત રસ ગુણ વર્તે છે, રસ ગુણ પરિણમે છે. અને એ જ પ્રમાણે બીજા ગુણની પણ વાત લીધી છે તો કે છે કે પાંચ વર્ણ પર્યાયોમાંથી વર્ણ ગુણ, તો એની પાંચની પર્યાયો કે પાંચે પાંચ વર્ણ પર્યાય કહેવાય, તો એમાંથી એક વખતે કોઈ એક વર્ણ પર્યાય સહિત વર્ણ વર્તે છે. એના પછી ગંધની પર્યાય લીધી છે ગંધ ગુણની, તો કે બે ગંધ પર્યાયોમાંથી એક વખતે કોઈ એક ગંધ પર્યાય સહિત ગંધ વર્તે છે. તે પછીથી સ્પર્શની વાત લીધી છે, તો એમાં સ્પર્શ શીત હોય, ઉષ્ણ હોય, સ્નિગ્ધ હોય, રૂક્ષ હોય, તો અહીંયા કહે છે કે શીત સ્નિગ્ધ અથવા તો શીત રૂક્ષ, શીત સ્નિગ્ધ, શીત રૂક્ષ, પછી ઉષ્ણ સ્નિગ્ધ અને ઉષ્ણ રૂક્ષ, એવા ચાર સ્પર્શ પર્યાયોના જોડકામાંથી એક વખતે કોઈ એક જોડકા સહિત સ્પર્શ વર્તે છે, એટલે સ્પર્શ ગુણ પરિણમે છે. આ પ્રમાણે જેમાં ગુણોનું વર્તવું, અસ્તિત્વ કહેવામાં આવ્યું, એવો આ પરમાણુ શબ્દ સ્કંદ રૂપે પરિણમવાની શક્તિરૂપ સ્વભાવવાળો હોવાથી શબ્દનું કારણ છે. શબ્દનું એક કારણ છે, પણ એક પરમાણુથી શબ્દની પર્યાય થતી નથી. એટલે સ્પષ્ટ કર્યું કે આ પ્રમાણે જેમાં ગુણોનું વર્તવું, ગુણોનું વર્તવું એટલે એવું અસ્તિત્વ છે, તો એવો આ પરમાણુ શબ્દ સ્કંદ રૂપે પરિણમવાની શક્તિરૂપ સ્વભાવવાળો છે. એનામાં એવી શક્તિ પડી છે કે જેથી શબ્દ થાય, પરંતુ એક પરમાણુ એ શબ્દ કરી શકતો નથી, શબ્દરૂપે પરિણમતો નથી, એનામાં શક્તિ છે. જ્યારે એ સ્કંદ થાય છે તો એ સ્કંદની એવી શબ્દરૂપ પર્યાય થાય છે. એટલે કહે છે કે શક્તિરૂપે તો છે, શક્તિરૂપ એવો એનો સ્વભાવ છે, શબ્દનું કારણ છે, પણ એક પ્રદેશી હોવાને લીધે શબ્દ પર્યાયરૂપ પરિણતિ નહીં વર્તતી હોવાથી અશબ્દ છે. એક જ પ્રદેશ છે એટલે કે એક જ પરમાણુ છે, એ સ્કંદ નથી એટલે એ શબ્દરૂપે પરિણમતો નથી, એટલે પરમાણુને અશબ્દ કહ્યો. ભલે શક્તિ એનામાં પડી છે, અને એ શક્તિની પ્રગટતા ક્યારે થાય, શબ્દ થવાની શક્તિની પ્રગટતા ક્યારે થાય, તો જ્યારે એ સ્કંદ બને છે અને એવા ભાષાવર્ગણા બને છે, તો ભાષાવર્ગણાઓની પર્યાય થાય ત્યારે એ શબ્દ હોય છે. અને એના પછીથી કહે છે કે અને સ્નિગ્ધ વૃક્ષત્વના કારણે બંધ થવાને લીધે અનેક પરમાણુઓની એકત્વ પરિણતિ રૂપ સ્કંધની અંદર રહ્યો હોય તો પણ સ્વભાવને નહીં છોડતો થકો સંખ્યાને પ્રાપ્ત હોવાથી, અર્થાંત પરિપૂર્ણ એક તરીકે જુદો ગણતરીમાં આવતો હોવાથી એકલો જ દ્રવ્ય છે. પરમાણુ છે એ બીજા પરમાણુ સાથે જોડાય છે એટલે એવો બંધ, અને એનું કારણ શું છે, એનામાં રહેલા સ્નિગ્ધ અને વૃક્ષત્વ, સ્નિગ્ધ અને વૃક્ષત્વના કારણે. જો અહીંયા ફૂટનોટમાં સ્પષ્ટતા કરી છે, સ્નિગ્ધત્વ અને વૃક્ષત્વ એટલે ચિકાસ અને લુકાસ, એવા ચિકાસ અને લુકાસને કારણે એ બીજા પરમાણુ સાથે બંધાય છે, ભેગો થાય છે અને સ્કંદ બને છે. તો એમ થવાને લીધે અનેક પરમાણુઓની એકત્વ પરિણતિ રૂપ સ્કંદ, હવે બધા ભેગા થયા, સ્કંદ થયો, તો હવે સ્કંદનું પરિણમન, તો એવા સ્કંદની અંદર એ રહ્યો હોય અને સ્કંદનું પરિણમન હોય તો પણ
परमाणु पोते पोताना स्वभाव ने छोड़तो नथी। परमाणु पोतानो स्वभाव शू छे? पोताना जे गुणों छे ए गुण रूपे परिणमवू ए एनो स्वभाव छे। तो एवा स्वभाव ने छोड़तो नथी, पोताना गुणों ने पण ए छोड़तो नथी ने गुण रूपे गुण ने अनुसरीने एनो स्वभाव छे, ए स्वभाव छे तो एने छोड़तो नथी। अत्यारे परमाणुओ भेगा थया, स्कंद बन्यो छे अने स्कंदनु जे परिणमन छे એને તો આપણે વિભાવ પરિણમન કહીએ છીએ, એને તો પૂતગળનું વિભાવ પરિણમન કહ્યું, પણ એવું સ્કંદનું પરિણમન છે એ વખતે પણ એમાં રહેલો દરેકે દરેક પરિણામ પરમાણુ સ્કંદમાં રહેલો દરેક પરમાણુ પોતે પોતાના સ્વભાવને છોડતો નથી અને કહે છે કે એવો પોતાના સ્વભાવને નહીં છોડતો થકો સંખ્યાને પ્રાપ્ત હોવાથી। સંખ્યાને પ્રાપ્ત હોવાથી એટલે કે જેટલા પરમાણુ છે એમાં એ આવે છે। દાખલા તરીકે કે 500 પરમાણુનો સ્કંદ તો એમાં એનો નંબર છે, 1,00,000 પરમાણુ કહીએ ભેગા થયા છે અને સ્કંદ બન્યો છે તો એ 1,00,000 પરમાણુની જે ચીજ બની છે જે સ્કંદ છે તો એમાં એ છે। એટલે એમ સંખ્યાને પ્રાપ્ત હોવાથી અર્થાંત પરિપૂર્ણ એક તરીકે જુદો ગણતરીમાં આવતો હોવાથી એકલો જ દ્રવ્ય છે। એ દ્રવ્ય છે એ 1,00,000 ભેગા થયા એટલે કઈ પરમાણુ પોતાનું અસ્તિત્વ ગુમાવી દે છે એમ નહીં, એ એકલો સ્વતંત્ર એમાં રહ્યો છે અને એમાંથી એ એકલો છૂટો પડી શકે છે અને એ પોતે પોતાના સ્વભાવને છોડતો પણ નથી। અહીંયા ફૂટનોટમાં સ્પષ્ટતા કરી છે, કહે છે કે અહીં એમ બતાવ્યું છે કે સ્કંદને વિશે પણ પ્રત્યેક પરમાણુ સ્વયં પરિપૂર્ણ છે, સ્વતંત્ર છે, પરની સહાય વિનાનો છે, પોતાથી જ પોતાના ગુણ પર્યાયમાં સ્થિત છે। સ્કંદમાં જાય એટલે કઈ પોતાના અસ્તિત્વને ગુમાવી દે છે? નથી ગુમાવતો। અરે ભાઈ, આ પરમાણુ સ્કંદમાં ઘણો લાંબો સમય સુધી એ રહે તે છતાંય પોતે સ્વતંત્ર એક પરમાણુ એ પૂતગળ દ્રવ્ય તરીકે રહે છે, પોતાના ગુણોને ગુમાવતું નથી, પોતાના અસ્તિત્વને ગુમાવતું નથી અને એમાંથી એ પાછો છૂટો પણ પડી શકે છે તો એવો ને એવો જ છે। અને આ વેદાંત એમ કહે છે કે આ આત્મા એનો મોક્ષ થાય એટલે કોઈ પરમાત્મામાં ભળી જાય એટલે અસ્તિત્વ ગુમાવી દે। અરે ભાઈ, અહીંયા સ્કંદમાં પરમાણુ છે એ પણ પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ જાળવી રાખીને બેઠો છે, એ પોતાનું અસ્તિત્વ ગુમાવતો નથી। કોઈ દ્રવ્ય પોતાનું અસ્તિત્વ ગુમાવી દે, બીજા દ્રવ્ય સાથે ભળી જઈ અને પછી રહે જ નહીં એવું બને? આ પરમાણુનું નથી થતું તો પછી આત્માનું તો ક્યાંથી થાય? વેદાંતની માન્યતા કેટલી ભૂલ ભરેલી છે એ વાતનો આના ઉપરથી આપણને ખ્યાલ આવે છે। તો આ રીતે આ 81મી ગાથા છે, એનો વિસ્તાર આપણે પૂજ્ય ગુરુદેવ કાંધી સ્વામી પાસેથી સમજીએ। પ્રયોજનભૂત વાત એમાંથી બહુ સરસ ગુરુદેવે કાઢી છે, એ વાતને પણ આજે આપણે સમજવાની છે। પ્રવચન પ્રસાદ ભાગ પહેલો, પાન નંબર 412, વીર સંવત 2478, ચૈત્રવદ 1 શુક્રવારના દિવસનું આ પ્રવચન છે। ગુરુદેવ કહે છે કે હવે પરમાણુ દ્રવ્યમાં ગુણ પર્યાયના સ્વરૂપનું કથન કરે છે। એક પરમાણુમાં એક રસ, એક ગંધ, એક વર્ણ અને બે સ્પર્શ છે, શબ્દની ઉત્પત્તિનું કારણ છે, પણ પોતે એક પ્રદેશથી એકલો છે તેથી શબ્દની વ્યક્તતા રહિત છે એટલે અશબ્દ છે, તથા પૂતગલ સ્કંધથી જુદો છે તેને પરમાણુ જાણવો। પરમાણુમાં આ જે વિશેષતાઓ રહી છે એનું વર્ણન અહીંયા કરી દીધું અને કુમકુંદાચાર્ય ભગવાને પણ ગાથામાં એ જ રીતે વર્ણન કર્યું છે। હવે ગુરુદેવ વધારે સમજાવે છે કે સ્કંદમાં રહેવા છતાં પરમાણુ પોતાપણે છે, સ્કંદમાં રહેવા છતાં પરમાણુ પોતાપણે છે, પૂર્ણ એક દ્રવ્ય રૂપે જ રહે છે અને સ્કંદમાં રહે છે, સાથે રહ્યા છે તો સ્કંદ બન્યો છે અને સ્કંદનું પરિણમન જે છે એને વિભાવ પરિણમન કહેવાય છે।
પણ સ્કંદમાં રહેવા છતાં પરમાણુ પોતાપણે છે, પોતાના અસ્તિત્વને ગુમાવી દે છે એવું નથી. એટલે એનો અર્થ શું થયો કે એની અંદર બીજું કોઈ મળી જતું નથી, એટલે બીજો બાજુમાં પરમાણુ છે એ પણ એનામાં મળી જાય અને બે પરમાણુ ભેગા થઈને એક પરમાણુ મોટો પરમાણુ થાય એવું કાંઈ બનતું નથી. અહીંયા તો એ સમજાવવું છે, પોતાના ગુણો છોડી દે એવું કાંઈ થતું નથી. સ્કંદમાં રહેવા છતાં પરમાણુ પોતાપણે છે, પરનો અભાવ રાખીને રહ્યો છે. એમાં પરનો અભાવ જ હોય, પોતાના બે સ્પર્શ, એક ગંધ, રસ, વર્ણના ભાવમાં રહ્યો છે. પોતાના બે સ્પર્શ, એક ગંધ, એક રસ અને એક વર્ણ એના ભાવમાં રહ્યો છે, એવા ગુણમાં રહ્યો છે. કદી પણ બીજા સાથે એકરૂપ થતો નથી, બીજા પરમાણુ સાથે એકરૂપ થતો નથી. બે કે ચાર પરમાણુ ભેગા થઈને કોઈ નવું દ્રવ્ય બને એમ બનતું નથી. એ સ્કંદમાં રહ્યો છે છતાં પણ પોતે પોતાપણે રહ્યો છે. આ વાત મહત્વની છે. બીજા સ્કંદો સાથે ભળે અને સ્થૂળપણું ધારણ કરે તો બીજા સ્થૂળ સ્કંદને લીધે સ્થૂળપણું ધારણ કરતો નથી, પણ પોતાના કારણે સ્થૂળપણું ધારણ કરી એકલો રહેલો છે. સ્કંદમાં રહ્યો છે, સ્કંદ સાથે રહ્યો છે અને અસંખ્ય પરમાણુનો સ્કંદ હોય તો એ સ્થૂળ સ્કંદ હોય તો એ સ્થૂળ સ્કંદને લીધે એને સ્થૂળપણું ધારણ કર્યું કહેવાય. પણ એ સ્થૂળપણું ધારણ કર્યું એ સ્થૂળ સ્કંદને કારણે નહીં, પણ પોતામાં રહેલી એવી શક્તિના કારણે. બીજા સ્થૂળ સ્કંદને લીધે સ્થૂળપણું ધારણ કરતો નથી, પણ પોતાના કારણે સ્થૂળપણું ધારણ કરી એકલો રહ્યો છે. પરમાણુ સ્કંદમાં રહેવા છતાં એકલો પોતામાં કામ કરી રહ્યો છે એવી જડ પરમાણુને ખબર નથી. એ ખબર તો જીવને પડે છે, આપણને ખબર પડે છે, પરમાણુને એની ખબર નથી. છતાં એકલો પોતાની હયાતી ટકાવી રહ્યો છે. તો પછી ગુરુદેવ કહે છે કે આ ચૈતન્ય બાદશાહ, આ ભગવાન આત્મા જે પોતાને તથા પરને જાણે એવા સ્વભાવવાળો છે, તે શરીર, કર્મ અને રાગ વગેરે પર સાથે એકમેક થાય એમ માનતા ભાઈ તારી શોભા લૂંટાય છે. પેલો પરમાણુ છે એ પણ બીજા સાથે એકમેક થતો નથી, તો તું ભગવાન આત્મા અનંત ગુણનો પિંડ સ્વ પરને જાણવાના સ્વભાવવાળો એવો તું આ શરીર સાથે ને કર્મ સાથે ને રાગ સાથે પર સાથે એકમેક થાય એવું હોય નહીં. અને એવી જો તું માન્યતા કરે તો ભાઈ તને એ શોભતું નથી, એમાં તારી શોભા લૂંટાય છે. તું શરીર, કર્મ વગેરે સાથે એક ક્ષેત્રે રહેવા છતાં કોના એક ક્ષેત્રે? આકાશના એક ક્ષેત્રે રહ્યો છે. તું શરીર સાથે, કર્મ વગેરે સાથે આકાશના એક ક્ષેત્રે રહ્યો છે, છતાં કદી પણ એ બધાની સાથે એકમેક થયો નથી, થઈ શકે નહીં. તું સદાય જ્ઞાન સ્વભાવી છો. એક ઉદાહરણ આપી અને ગુરુદેવે બહુ સરસ વાત સમજાવી છે. ગુરુદેવ કહે છે કે ઘરમાં ગાંડો માણસ કમાઈને રૂપિયા લાવે. ઘરમાં કેટલીક વખત એવો માણસ હોય કે બિચારો થોડો સાદા બોળા જેવો હોય, કાંડા જેવો લાગતો હોય, પણ છતાંય રડતો હોય, કમાઈ એને પૈસા લાવતો હોય. અને બીજો ઘરમાં એવો હોય કે જે બહુ ભણ્યો હોય, વકીલ થયો હોય, બેરિસ્ટર થયો હોય, પણ બેરિસ્ટર થઈને કાંઈ પણ કમાય નહીં, તો તે પેલા ભણેલા બેરિસ્ટર માટે શરમ ભરેલું છે. તું ભણ્યો ને કાંઈ પણ કમાય નહીં એમને બેસી રહે, અને પેલો બિચારો સાદો બોળો બધા એને અડધો ગાંડો કહેતા હોય એવો એ પૈસા કમાઈને લાવે અને ઘરના બધાનું ગુજરાન એમાંથી ચાલે, તો પેલા ભણેલા બેરિસ્ટર માટે શરમ ભરેલું કહેવાય કે નહીં? આ ઉદાહરણ આપ્યું, આ દ્રષ્ટાંત આપ્યું. હવે એના ઉપરથી ગુરુદેવ આપણને કહે છે કે તેવી રીતે
अचेतन परमाणु कदी परनी साथे एकमेक थतो नथी। अचेतन एवो परमाणु क्यारे कोई बीजा परनी साथे एकमेक थतो नथी। अने तू चैतन्य बादशाह थईने शरीर कर्म ने राग साथे एकमेक थयो एम माने तो तारा माटे शरमावा जेवू छे। केटली सरस वात करी કે પેલો પરમાણુ અચેતન છે એ એકમેક થતો નથી ને તું પર સાથે એકમેક થાય છે, તું તો જ્ઞાનનો દરિયો છો, તું તો સ્વ પર પ્રકાશક જ્ઞાન સ્વભાવી ભગવાન આત્મા છો, અને તું આ શરીરને કર્મને રાગને એ બધા સાથે એકમેક થાય, એ તારા માટે શરમાવા જેવું છે। તું એકમેક થાય નહીં એ તારી માન્યતા ખોટી છે। પેલો પરમાણુ એની સાથે રહેલા બીજા પરમાણુ સાથે એકમેક થતો નથી। સ્કંદમાં સાથે રહ્યા હોય છતાં એ પરમાણુ પોતે સ્વતંત્રપણે રહે છે અને એકમેક થતા નથી, તો તું જરા વિચાર કર કે તું આ બધું જ્ઞાન કરવા વાળો ભગવાન આત્મા થઈ અને રાગ સાથે એકમેક થઈ જાય, આ તને શરમાવા જેવું નથી લાગતું? અજ્ઞાની માને ભલે, પણ ખરેખર એ કદી પણ પર સાથે એકમેક થતો નથી। કોઈ માને પણ ખરેખર એ થતો નથી, રાગ સાથે શરીર સાથે ખરેખર એકમેક થતો નથી। એની એ માન્યતા છે, એની માન્યતા એવી છે કે પોતાનું અસ્તિત્વ શરીર સહિત છે એવી એની માન્યતા છે। એને આ વિભાવ ભાવરૂપ પરિણમન પોતાનું લાગે છે, એના સહિત પોતાનું અસ્તિત્વ માને છે, એ બધી એની માન્યતા છે, ખરેખર એમ નથી। ક્યાંય પણ શંકા પડે ને તો એમ પ્રશ્ન કરવો કે સિદ્ધ ભગવાનને હોય કે ન હોય, એટલે ઉત્તર મળી જાય। સિદ્ધ ભગવાનને શરીર છે નથી, સિદ્ધ ભગવાનને શુભાશુભ ભાવ છે નથી, તો પછી મને પણ ન હોય કે કોઈ પણ આત્માને એવા શુભાશુભ ભાવ હોય નહીં કે શરીર સાથે એકત્વ હોય જ નહીં। એ માને એ તો અજ્ઞાન ભાવ છે, એ તો ભ્રમ છે, એ તો મિથ્યાત્વ છે। એ માને એટલે કાંઈ એમ છે એમ તો નથી, એ બ્રહ્મને તો એને તોડવાનો છે, એની એ માન્યતાને તો એને તોડવાની છે કે એ શરીર વિના જ છે, ભલે એની સાથે શરીર છે, આકાશના એક જ ક્ષેત્રમાં શરીર સાથે રહ્યો છે, તે છતાં પણ એ શરીરથી ભિન્ન જુદો જ છે। આમ પરથી ભેદ જ્ઞાન કરી પોતાના અભેદ જ્ઞાન સ્વભાવનો મહિમા લાવો, એવો મહિમા લાવવો જોઈએ, અને એવો લાવવો એનું નામ ધર્મ છે। એ પછીના દિવસના પ્રવચનમાં આગળ કહે છે કે આ અધિકાર પૂતગળનો છે, પૂતગળથી આત્મા જુદો છે એવું જ્ઞાન ન કરે તો પૂતગળ આદિ પર પદાર્થના સંયોગોથી છૂટો પડે નહીં। શુક્રવ આ જ્ઞાન કરવું પડે, આ પંચાસ્તિકાયનું શા માટે જ્ઞાન કરવું પડે, પાંચ અસ્તિકાય ગયા તો એનું જ્ઞાન શા માટે કરવું પડે? કેમ કે એ બધાથી જુદો છે, પોતે ભગવાન આત્મા છે, એને તો સપ્તમ કયો, સાતમો, છ દ્રવ્યોથી પણ એ જુદો, એટલે કે બીજા જીવોથી પણ એ જુદો, બધા દ્રવ્યોથી જુદો, તો એવું જુદા પડવું છે, એવું ભેદ જ્ઞાન કરવું છે તો એને બીજા બધાને જાણવા તો પડશે ને, નહીં તો કોઈકની સાથે મળી અને પોતાના અસ્તિત્વને માનશે। એટલે કે છે કે પૂતગળથી આત્મા જુદો છે એવું જ્ઞાન ન કરે તો પૂતગળ આદિ પર પદાર્થના સંયોગોથી છૂટો પડે નહીં, કેમ કે એ સંયોગોમાં તો એને પરપદાર્થો છે અને એવા પરપદાર્થનો સંયોગ છે ને, સંયોગમાં એ પોતાને માને છે, સંયોગ રૂપે પોતાને માને છે, તો એનાથી જુદો પડવું કઈ રીતે બનશે? એટલે પૂતગળની બધી વાત એને સમજવી તો પડશે ને। આગળ કહે છે કે ધર્મ છૂટો પડવા માટે એટલે કે મુક્તિ માટે છે, ધર્મ છૂટો પડવા માટે એટલે કે મુક્તિ માટે છે। આ બધાથી ભરપદાર્થોથી પોતે છૂટો પડે એમ પોતાની મુક્તિ છે, એટલે માન્યતામાં છૂટા પડવાનું છે। ખરેખર તો એ છૂટો જ છે, એ બંધાયેલો છે જ નહીં, કર્મથી પણ એ ખરેખર વાસ્તવમાં બંધાયેલો છે જ નહીં, એ મુક્ત સ્વરૂપ જ છે, પણ એવા મુક્ત સ્વરૂપની એને પર્યાયમાં પ્રગટતા કરવાની છે, વ્યક્તતા કરવાની છે। હું આત્મા જ્ઞાન સ્વભાવી છું, પરમાણુ પર છે,
राग द्वेष क्षणिक छे, ज्ञान अने आनंद मारी चीज छे, अने ते नित्य ध्रुव छे, एवी जेने खबर नथी तेने धर्म थतो नथी। એટલે આ વાતનો નિર્ણય કરવાનો છે અને પછી ભેદ જ્ઞાન કરવાનું છે। અહીંયા ભાવાર્થમાં આગળ કહે છે કે સ્કંદના ટુકડા થતા થતા એક નાનામાં નાનો અંશ રહે તેને પરમાણુ કહે છે। નાનામાં નાનો એટલે હવે એનો વધારે નાનો ટુકડો થઈ શકે નહીં, એના બે ભાગ પડી શકે નહીં, એવો એ નાનામાં નાનો અંશ એને પરમાણુ કહે છે। ભગવાને પોતાના અતિન્દ્રિય જ્ઞાન વડે તે પરમાણુમાં પૂતગળના પાંચ રસમાંથી એક રસ, પાંચ વર્ણમાંથી એક વર્ણ, બે પ્રકારની ગંધમાંથી એક ગંધ તથા શીત ચીકણો, શીત લુખો, ઊનો ચીકણો અથવા ઊનો લુખો એમ ચાર સ્પર્શના જોડકામાંથી એક યુગલ જોયેલ છે। આ પ્રમાણે એક પરમાણુમાં સ્પર્શ બે, રસ એક, ગંધ એક, વર્ણ એક એમ પાંચ ગુણ સમજવા। હવે આગળ કહે છે કે તે પરમાણુ સ્કંદની સાથે ભળી જાય છે ત્યારે શબ્દ પર્યાયનું કારણ બને છે, અને સ્કંદથી જુદો પડે અને છૂટો રહે ત્યારે એકલા પરમાણુથી શબ્દ થતો નથી, એટલે એને અશબ્દ કહ્યો। અને છતાં પણ એ સ્કંદમાં ભળી જાય છે તો શબ્દ પર્યાયનું કારણ બને છે, એટલે શબ્દ પર્યાયનું કારણ પણ કયો। વળી તે પરમાણુ પોતાની લુખાસ ચિકાસના કારણે અનેક પરમાણુના સ્કંદમાં જોડાઈ જાય છે, છતાં પોતાના એક રૂપ સ્વભાવને છોડતો નથી, એક દ્રવ્ય રૂપ કદી છોડતો નથી। પોતાનું એક દ્રવ્ય રૂપ છે, પોતે એક દ્રવ્ય છે, પોતે પૂતગળ પરમાણુ એ દ્રવ્ય છે, પૂતગળ દ્રવ્ય છે, તો એને એ છોડતો નથી, પોતાના દ્રવ્ય રૂપપણાને છોડતો નથી, એક દ્રવ્ય રૂપ કદી છોડતો નથી। ગુરુદેવ કહે છે જુઓ, પરમાણુ તો જળ છે, પરમાણુ સ્થૂળ સ્કંદમાં ભળી જાય ત્યારે તેમાં બે સ્પર્શ રહેતા નથી, છતાં બે સ્પર્શ આદિ ગુણોનો મૂળ સ્વભાવ કદી છોડતો નથી। પરમાણુ જળ છે અને પરમાણુ સ્થૂળ સ્કંદમાં ભળી જાય ત્યારે તેમાં બે સ્પર્શ રહેતા નથી, છતાં તે બે સ્પર્શ આદિ ગુણોનો મૂળ સ્વભાવ કદી છોડતો નથી। સ્કંદમાં ભળી જાય ત્યારે એનું વિભાવરૂપ પરિણમન થાય છે, પણ છતાંય એનો જે આ બે સ્પર્શ આદિ ગુણોનો જે સ્વભાવ, પાંચ ગુણની વાત કરી તો એવો જે મૂળ સ્વભાવ, એ સ્વભાવને એ કદી છોડતો નથી। પરમાણુ જડ છે, ખબર વિનાનું તત્વ છે, એટલે કે એને જ્ઞાન થતું નથી, એને કોઈ વાતની ખબર પડતી નથી, છતાં પોતાની સ્વતંત્રતા જાળવી રાખે છે। તેમ આ આત્મા શરીર કર્મ વગેરેના સંયોગોમાં રહેવા છતાં પોતા પણ કદી છોડતો નથી। આ આત્મા પણ ભલે ને બધા સંયોગો સાથે રહ્યો હોય, બીજા દ્રવ્યો સાથે રહ્યો હોય, તે છતાં પણ એ પણ પોતે એવો ને એવો જ રહે છે। જીવ દ્રવ્ય બીજા દ્રવ્યમાં થતું નથી, બીજું દ્રવ્ય જીવમાં ભળતું નથી, જીવ બીજા દ્રવ્યમાં ભળતો નથી, એવો ને એવો જ રહે છે। શરીર સાથે રહ્યો છે, કર્મ સાથે રહ્યો છે, તે છતાં પણ આ જીવ દ્રવ્ય પોતાપણું છોડતું નથી, આ આત્મા પોતાપણું છોડતો નથી। અજ્ઞાનીને તેનું ભાન નથી, તેથી શરીર મન વાણીને પોતાના માને એમ માને કે આ મારા છે, શરીર અને કર્મની ક્રિયા મારાથી થાય છે અને તે ક્રિયાથી મને શાંતિ અને સુખ મળે છે, આવી એની માન્યતા હોય, અજ્ઞાનીની આવી માન્યતા હોય છતાં, એવી માન્યતા હોય છતાં ખરેખર એ એના નથી, એ તો એ બધાથી જુદો ભિન્ન જ છે। અને આવી માન્યતા હોવાના કારણે શરીર આદિથી પોતાને એ જુદો માનતો નથી, એ મિથ્યાત્વ છે, એ મિથ્યાત્વ એને અનાદિનું ચાલ્યું આવે છે, અગૃહિત મિથ્યાત્વ છે, એ મિથ્યાત્વને એને ટાળવાનું છે। તો આ પરમાણુની વાત દ્વારા એને પણ એ વાતનો ધડો લેવાનો છે કે જેમ પરમાણુ સ્કંદમાં રહ્યો થકો પોતે સ્વતંત્ર દ્રવ્ય તરીકે જ રહે છે, પોતાના અસ્તિત્વને ગુમાવતો નથી,
એવી રીતે આ ભગવાન આત્મા આકાશના જે પ્રદેશમાં રહ્યો છે તે જ પ્રદેશમાં આ જળ શરીર છે, કર્મ છે, બીજા પુદ્ગલના સ્કંધો છે, બધું છે, તે છતાં એ કોઈ રૂપે થતો નથી, પોતાના જ્ઞાન સ્વભાવને છોડતો નથી કે અન્યના ગુણોને એ ગ્રહતો નથી, એવો આ પોતે ભગવાન આત્મા સ્વતંત્ર પરિણમી રહ્યો છે. આગળ કહે છે, પરમાણુ સ્કંધમાં બળે ત્યારે પર્યાય દ્રષ્ટિએ પરમાણુમાં સ્થૂળપણાની તથા સ્થૂળ સ્કંધમાં ભળે ત્યારે ચાર સ્પર્શની યોગ્યતા હોય છે. પરમાણુ સ્કંધમાં ભળે ત્યારે પર્યાય દ્રષ્ટિએ પરમાણુમાં સ્થૂળપણાની તથા સ્થૂળ સ્કંધમાં ભળે ત્યારે ચાર સ્પર્શની યોગ્યતા હોય છે. છતાં દ્રવ્ય દ્રષ્ટિએ તો પરમાણુ સૂક્ષ્મ અતિન્દ્રિય છે અને બે સ્પર્શની યોગ્યતાવાળું છે. આપણે જે વાત કરીને બે સ્પર્શની વાત લીધી ને, એક ગંધ વગેરે જે પાંચ લીધા તેમાં બે સ્પર્શ લીધા, તો એ ખરેખર પરમાણુ તો બે સ્કંધવાળું છે એમ જ રહેશે, પણ એ સ્કંધમાં ભળે ત્યારે એને ચાર સ્પર્શની યોગ્યતા હોય છે. છતાં દ્રવ્ય દ્રષ્ટિએ તો પરમાણુ સૂક્ષ્મ અતિન્દ્રિય છે અને બે સ્પર્શની યોગ્યતાવાળું છે. આમ બે ખબરવાળું એટલે કે જેને ખબર નથી, જેને જ્ઞાન નથી, એવું આ તત્વ અતિન્દ્રિય પરમાણુ પોતાની સ્વતંત્રતા જાળવી રહેલ છે એમ ભગવાને જોયું છે. તો અહીં કહે છે કે ભાઈ, તું તો જ્ઞાન સ્વભાવી છો, ચેતન વાસા છો, તું પર્યાય દ્રષ્ટિએ શરીર અને કર્મના સંયોગવાળો છે. પર્યાય દ્રષ્ટિએ તને આ શરીરનો સંયોગ છે અને કર્મનો પણ સંયોગ છે, પણ છતાં એ વખતે પણ તું દ્રવ્ય દ્રષ્ટિએ તો ત્રિકાળ શુદ્ધ છે, એના વિનાનો જ છે, શરીર અને કર્મના સંયોગ વિનાનો જ છે, દ્રવ્ય દ્રષ્ટિએ તો એવો છે અને પર્યાય દ્રષ્ટિએ શરીર અને કર્મના સંયોગવાળો છે, પૂર્ણ પાપના વિકારી ભાવવાળો છો, આ બધું પર્યાયમાં એટલે પર્યાય દ્રષ્ટિએ. છતાં સ્વભાવ દ્રષ્ટિએ તો તું શરીર અને કર્મ વિનાનો છે, પુણ્ય પાપ તારા સ્વભાવમાં કદી બેઠા નથી, અંદર ઘૂસ્યા નથી, તું તો જ્ઞાન સ્વભાવી એવો ને એવો છો. આમ શુદ્ધ ચૈતન્યની દ્રષ્ટિ કરવી તે ધર્મ છે. અચેતન પરમાણુ પોતાના ગુણ પર્યાયને જુદા જાળવી રાખે છે તેવી તેને ખબર નથી. પરમાણુને ખબર નથી કે પોતે પોતાના ગુણ પર્યાયને જેમ છે તેમ જાળવી રાખે છે, એવી એને ક્યાં ખબર છે? એ તો આપણે જાણીએ છીએ, તેને જાણનાર તો આત્મા છે. આત્મા જાણે છે કે પરમાણુ પોતાના ગુણ પર્યાયને સ્વતંત્ર જાળવી રાખે છે. હવે જુઓ, આ આત્મા એમ જાણે કે આ પરમાણુ છે તે પોતે પોતાના ગુણ પર્યાયને જાળવી રાખે છે, પણ આ કેવું છે કે એને આ ગાંડી માથે બેડા જેવું છે, અથવા તો ડાઈ સાથે ન જાય અને ગાંડીની શિખામણ દે એના જેવું છે. આ પરમાણુને તો એ જાણે કે પરમાણુ સ્વતંત્ર પોતાનું અસ્તિત્વ જાળવી રહ્યો છે, એ વાત પોતે પરમાણુને વિશેની જાણે, પણ પોતે પણ એમ અસ્તિત્વ જાળવી રહ્યો છે એનું શું એ નથી જાણતો. પોતે પણ પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ જાળવીને રહ્યો છે કે નહીં, પરમાણુની બધી વાત કરે ડાયો થાય બધું બરાબર, કે પરમાણુ જે છે તે સ્કંધમાં પોતાનું અસ્તિત્વ જાળવી રાખે છે, તો ભલા ભગવાન તું પણ તારું અસ્તિત્વ જાળવીને જ રહ્યો છે અનાદિથી, ભલે ને ગમે તે પર્યાયમાં ગયો, ગમે તે શરીરો સાથે રહ્યો, બધું થયું, છતાંય તારું સ્વતંત્ર અસ્તિત્વ એવું ને એવું જળવાઈ ગયું છે, એ વાતને જાણ ને ભાઈ. અહીંયા તો પરમાણુની સ્વતંત્રતા બતાવી, તે માત્ર પરમાણુનું જ્ઞાન કરાવવા માટે નથી, પણ આત્માનું જ્ઞાન કરાવવા માટે છે. આગળ કહે છે, શરીર કર્મના સંયોગ હોવા છતાં તે મારી ચીજ નથી, વિકાર મારું સ્વરૂપ નથી, હું તો જાણનાર દેખનાર છું, જાણવું એ જ એક મારું સ્વરૂપ છે, એમ એક રૂપ જ્ઞાતા દ્રષ્ટા સ્વભાવનો આદર કરવો તે ધર્મ છે. પોતે જ્ઞાતા દ્રષ્ટા છે, પોતાના જ્ઞાન સ્વભાવનો આદર કરવો એ ધર્મ છે. તલના લાડવામાં એક તલ બીજા તલ રૂપ થતો નથી,
ગમે તેટલા ખાંડી નાખ્યા હોય, ભેગા કર્યા હોય ને, તો એ તલના લાડવાની અંદર એ તલ જે છે એ બીજા તલ રૂપ થતો નથી. તલના લાડવામાં એક તલ બીજા તલ રૂપ થતો નથી. કેટલું સરસ ઉદાહરણ આપ્યું છે ગુરુદેવે. તેવી રીતે પરમાણુ પણ સ્કંદમાં હોવા છતાં બીજા પરમાણુ રૂપ થતો નથી, તેમ આત્મા શરીર અને કર્મના પરમાણુઓ સાથે આકાશના એક ક્ષેત્રે દેખાય છે, છતાં તેની સાથે એક રૂપ થતો નથી. પરથી ત્રિકાળ જુદો છે એવું ભેદ જ્ઞાન અહીં કરાવે છે. ધર્મ કરનાર આત્મા છે માટે તેનું સ્વરૂપ યથાર્થ જાણવું જોઈએ. આત્માને નિમિત્ત રૂપે શરીર અને કર્મનો સંયોગ હોવા છતાં અને પર્યાયમાં વિકાર હોવા છતાં, એટલે કે શુભાશુભ ભાવે પરિણમે છે એવું બધું હોવા છતાં, અંદર આત્મા શુદ્ધ એક રૂપ પડ્યો છે એવું ભેદ જ્ઞાન કરવું તે ધર્મ છે. તો આ પરમાણુ ઉપરથી આત્માની વાતને સમજાવી અને આ રીતે આ 81મી ગાથાનો વિસ્તાર અહીં પૂરો થયો. તે પછીથી કુંકુંદાચાર્ય ભગવાનની ગાથા 82 છે, તો આપણે 82મી ગાથા લઈએ છીએ. ઉવભોજ્યમ ઇદિયેહિમ ય ઇન્દિયકાયા મણોય કમ્માણી જમ હવદી મુત્તમણમ તમ સવમ પોગલમ જાણે. સંસ્કૃતમાં ગાથા છે. ઉપભોગ્યમ ઇન્દ્રિય એશ્ચે ઇન્દ્રિય કાયા મનસ્ય કર્માણી યદ ભવતી મૂર્તમન્યત તત્સર્વમ ઉદ્ગલમ જાનીયાત. ગુજરાતીમાં ગાથા છે. ઇન્દ્રિય વડે ઉપભોગ્ય ઇન્દ્રિય કાય મન ને કર્મ જે, વળી અન્ય જે કંઈ મૂર્ત તે સઘળું એ ઉદ્ગલ જાણજે. આ હવે અહીંયા ઉપસંહાર કર્યો. આ ઉદ્ગલાસ્તિકાયનો અધિકાર છે ને, તો એમાં ઉદ્ગળ કોને કહેવું એમ કહી અને અહીંયા ખરેખર તો ઉપસંહાર કર્યો છે. તો અહીંયા અન્વયાર્થમાં કહે છે કે ઇન્દ્રિય ઉપભોગ્યમ ચ, એટલે ઇન્દ્રિયો વડે ઉપભોગ્ય વિષયો, ઇન્દ્રિય કાયા ઇન્દ્રિયો શરીરો, મનઃ કર્માણી મન કર્મો, ચ અન્યત્ અયત્ અને બીજું જે કાંઈ મૂર્તમ ભવતી તત્ સર્વમ ઉદ્ગલમ જાનીયાત. બીજું જે કાંઈ મૂર્ત હોય તે સઘળું તે બધું ઉદ્ગલ જાણો. શું કહ્યું કે ઇન્દ્રિયો વડે ઉપભોગ્ય વિષયો, ઇન્દ્રિયો શરીરો મન કર્મો અને બીજું જે કાંઈ મૂર્ત હોય તે બધું ઉદ્ગળ જાણો. ટીકામાં અમૃતચંદ્રાચાર્ય ભગવાન કહે છે કે આ સર્વ ઉદ્ગળ ભેદોનો ઉપસંહાર છે. બધા ભેદ પાડીને બધી વાત સમજાવી અને હવે આ ઉપસંહાર રૂપે કહે છે કે આ બધું ઉદ્ગળ છે. તો શું કહે છે અહીંયા ટીકામાં કહે છે કે સ્પર્શ રસ ગંધ વર્ણ અને શબ્દરૂપ પાંચ ઇન્દ્રિય વિષયો, સ્પર્શન રસન ઘ્રાણ ચક્ષુ અને શ્રોત્રરૂપ પાંચ દ્રવ્યેન્દ્રિયો, ઔદારિક વૈક્રિય આહારક તેજસ અને કારણરૂપ પાંચ કાયો, દ્રવ્યમન દ્રવ્યકર્મો નો કર્મો, વિચિત્ર પર્યાયોની ઉત્પત્તિના હેતુભૂત અર્થાંત અનેક પ્રકારના પર્યાયો ઉપજવાના કારણભૂત, અનંત અનંત અણુક વર્ગણાઓ, અનંત અસંખ્યાત અણુક વર્ગણાઓ અને દ્વિઅણુક સ્કંદ સુધીની અનંત સંખ્યા અણુક વર્ગણાઓ તથા પરમાણુઓ, તેમજ બીજું પણ જે કાંઈ મૂર્ત હોય તે સઘળું પૂતગળના ભેદ તરીકે સંકેલવું, એ બધું પૂતગળ છે. ભાવાર્થમાં કહે છે વિતરાગ અતિન્દ્રિય સુખના સ્વાદથી રહિત જીવોને ઉપભોગ્ય પચેન્દ્રિય વિષયો, અતિન્દ્રિય આત્મસ્વરૂપથી વિપરીત પાંચ ઇન્દ્રિયો,
અશરીર આત્મ પદાર્થથી પ્રતિપક્ષભૂત પાંચ શરીરો, મનોગત વિકલ્પ જાળ રહિત શુદ્ધ જીવાસ્તિકાયથી વિપરીત મન કર્મ રહિત આત્મદ્રવ્યથી પ્રતિકૂળ આઠ કર્મો અને અમૂર્ત આત્મસ્વભાવથી પ્રતિપક્ષભૂત બીજું પણ જે કાંઈ મૂર્ત હોય તે બધું પૂતગળ જાણો. જો ભાવાર્થને જરાક સમજવા જેવો છે, પેલું તો સમજાય એવું તું સહેલું હતું, પણ અહીંયા કે છે કે વિતરાગ અતિન્દ્રિય સુખના સ્વાદથી રહિત જીવોને ઉપભોગ્ય પચેન્દ્રિય વિષયો, આ પાંચ ઇન્દ્રિયના વિષયો કેવા છે જેને એ ભોગવે, ભોગવવાલા અને ઉપભોગ રૂપ જે છે એ બધું કેવું છે, તો કે છે કે વિતરાગ અતિન્દ્રિય સુખના સ્વાદથી રહિત છે. એમાં ક્યાંય અતિન્દ્રિય સુખ નો સ્વાદ આવતો નથી, એવા એ બધા છે પાંચે ઇન્દ્રિયના વિષયો. વિતરાગ અતિન્દ્રિય સુખના સ્વાદ વિનાના જીવોને ઉપભોગ્ય પચેન્દ્રિય વિષયો. પછી કહે છે કે અતિન્દ્રિય આત્મ સ્વરૂપથી વિપરીત પાંચ ઇન્દ્રિયો, આત્મ સ્વરૂપ ઇન્દ્રિયો વિનાનું છે એટલે અતિન્દ્રિય છે, આત્માનું સ્વરૂપ તો અતિન્દ્રિય છે, તો એનાથી વિપરીત આ પાંચ ઇન્દ્રિયો એ ક્યાં શરીર અને ક્યાં આત્મા, આત્મા અતિન્દ્રિય અને એને આ પાંચ ઇન્દ્રિયો જળ ઇન્દ્રિયો. એટલે કહે છે કે અતિન્દ્રિય આત્મ સ્વરૂપથી વિપરીત પાંચ ઇન્દ્રિયો, આ બધું વિપરીત છે આત્માથી. પેલા વિતરાગી અતિન્દ્રિય સુખથી વિપરીત એ બધા એ પાંચ ઇન્દ્રિયોના વિષયો, ભોગવું ઉપભોગ ભોગ એ બધું હતું. અને હવે કહે છે કે આ આત્મા તો અતિન્દ્રિય છે, આત્મ સ્વરૂપ તો અતિન્દ્રિય છે, તો એનાથી વિપરીત આ પાંચ ઇન્દ્રિયો જળ ઇન્દ્રિયો. એટલે પેલા પાંચ ઇન્દ્રિયના વિષયો છે એ લીધા, પછી આ પાંચ ઇન્દ્રિયો લીધી. અહીંયા તો પૂતગળ બતાવવું છે ને, પણ પૂતગળ બતાવ્યું છે તો એની સાથે પ્રયોજનભૂત વાતને પણ લીધી છે. પછી કહે છે કે અશરીર આત્મ પદાર્થથી પ્રતિપક્ષભૂત પાંચ શરીરો, અશરીર આત્મ પદાર્થ આત્માને શરીર નથી, આત્મ પદાર્થ કેવો છે શરીર વિનાનો અશરીરી, આ અશરીરી આત્મ પદાર્થ છે, એનાથી પ્રતિપક્ષભૂત શું છે આ પાંચ શરીરો, એ પણ પૂતગળ. એના પછી કહે છે કે મનોગત વિકલ્પ જાળ રહિત, મનોગત મન દ્વારા જે થતી વિકલ્પો, એ પરંપરા કેટલી ચાલ્યા જ કરે વિકલ્પો એ મનના છે, તો મનોગત વિકલ્પ જાળ રહિત શુદ્ધ જીવાસ્તિકાયથી વિપરીત, આ મનોગત વિકલ્પ જાળ વિનાનું શુદ્ધ જીવાસ્તિકાય છે. આ જીવ જેને અસ્તિકાય કયો એ કેવો છે, એને કોઈ વિકલ્પની જાળ નથી, મનોગત વિકલ્પ જાળ રહિત શુદ્ધ જીવાસ્તિકાય છે, તો એવા જીવાસ્તિકાયથી વિપરીત આ મન. પછી કહે છે કે કર્મરહિત આત્મદ્રવ્યથી પ્રતિકૂળ, કર્મ વિનાનું આત્મદ્રવ્ય, આત્માને ક્યાં કર્મ છે, આત્માને કર્મ હોય તો સિદ્ધ ભગવાનને પણ હોય, એટલે આત્મદ્રવ્યને કોઈ કર્મ નથી. એટલે કહે છે કે કર્મરહિત આત્મદ્રવ્યથી પ્રતિકૂળ આઠ કર્મો, એ પણ પૂતગળ, અને અમૂર્ત આત્મ સ્વભાવથી પ્રતિપક્ષભૂત બીજું પણ જે કાંઈ મૂર્ત હોય, આત્માનો સ્વભાવ તો અમૂર્ત છે, તો એનાથી પ્રતિપક્ષ બીજું બધું જે કાંઈ મૂર્ત હોય તે બધું પૂતગળ જાણો. આ ભાવાર્થની અંદર કેટલી બધી સરસ વાત કરી કે આત્મા કેવો છે, આત્મા તો વિતરાગ અતિન્દ્રિય સુખનો સ્વામી છે, એને આ જે પૂતગળ રૂપ પચેન્દ્રિય છે અને એના વિષયો, આ બધું જે પૂતગળ રૂપ જે છે એની સાથે શું સંબંધ, એ પોતે પરિપૂર્ણ છે, અતિન્દ્રિય સુખ થી ભરેલો છે, અતિન્દ્રિય સ્વરૂપ છે, એને ખરેખર તો કોઈ ઇન્દ્રિય છે જ નહીં, એ તો સંસાર પર્યાયમાં શરીર મળે છે તો જે પર્યાય થાય છે એ પ્રમાણે એને ઇન્દ્રિયો મળે છે, વળી શરીર આત્માને ક્યાં શરીર છે, શરીર વિનાનો અશરીરી પોતે તો જ્ઞાન સ્વભાવી ભગવાન આત્મા છે, એને આ પાંચ પ્રકારના શરીરો એ છે જ નહીં, વળી એના પછી શુદ્ધ જીવાસ્તિકાય છે કે જેને કાંઈ મન નથી, વિકલ્પો નથી,
એવું આ શુદ્ધ જીવાસ્તિકાય છે. વળી એ કર્મ વિનાનું છે, કર્મ વિનાનું શુદ્ધ આત્મદ્રવ્ય છે, એને ક્યાં કર્મો છે. એટલે આ બધા કર્મ ને મન ને આપ જે કંઈ કાયાની વાત કરી, શરીરોની વાત કરી, ઇન્દ્રિયોની વાત કરી, એ બધું પૂતગળ છે. અને પછી એમ કહી દીધું કે આત્મા તો અમૂર્ત છે, એટલે અમૂર્ત સિવાયનું જે બીજું મૂર્ત હોય એ બધું પૂતગળ જાણો, બધું પૂતગળ જાણો. અને એમ કરી અને પછી આ પૂતગલાસ્તિકાયનું વ્યાખ્યાન અહીંયા પૂરું કરે છે. તો આ 82મી ગાથાનો વિસ્તાર આપણે પૂજ્ય ગુરુદેવ પાસેથી સમજીએ. પ્રવચન પ્રસાદ ભાગ પહેલો, પાન નંબર 415, વીર સંવત 2478, ચૈત્રવદ બીજ, શનિવારના દિવસનું પ્રવચન છે. એમાં ગુરુદેવ કહે છે કે હવે સમસ્ત પૂતગલોનો ભેદ સંક્ષેપતાથી બતાવે છે. પાંચ ઇન્દ્રિયો વડે પાંચ પ્રકારના વિષય ભોગવવામાં આવે છે, તે જળ છે, મૂર્તિક છે. આ પાંચ ઇન્દ્રિયો જળ છે, એના દ્વારા ઇન્દ્રિયોના વિષયો જે ભોગવવામાં આવે છે, તો કહે છે કે એ પાંચ ઇન્દ્રિયો એ જળ છે, એ મૂર્તિક છે. અને જે વિષયો જે છે એમાં પણ શું છે, વિષયો જે છે એ પણ શું છે, એ પણ જળના છે. હાલો કહે છે કે ગાદલાને સ્પર્શ કરતા સુવાળા માખણ જેવા લાગે, રસ જીભથી આપણે જે રસ માણીએ છીએ, તો કે રસ ખાટા મીઠા લાગે, નાકથી જે આપણે સૂંઘીએ છીએ, તો કહે છે કે ગંધ સુગંધ હોય કે દુર્ગંધ લાગે, રંગમાં કાળો ધોળો કે બીજા લાલ પીળા બધા રંગ લાગે. અને એ સિવાય કહે છે કે તથા શબ્દ, તો એ બધા જળ છે, એ જળની દશા છે અને તેમાં સુખ નથી, એમાં સુખ નથી. જળમાં, જળની પર્યાયમાં, જળની દશામાં આ ચેતન ભગવાન આત્માને સુખ પ્રાપ્ત થાય એમ નથી. ભગવાન આત્માને પોતાનું સુખ, શાંતિ, આનંદ પોતામાંથી પ્રાપ્ત જ છે, માત્ર એને એનું લક્ષ કરવાની જરૂર છે. આગળ કહે છે, અજ્ઞાની માને કે ગરમીના વખતમાં આઈસ્ક્રીમ ખાતા હોઈએ, ઉપર પંખા ફરતા હોય, સરબતી મલમલ પહેરા હોય, તો બહુ મજા પડે, પણ તે માન્યતા ભૂલ ભરેલી છે. કેમ કે એ બધું પૂતગળ છે, એ પૂતગળ તને સુખ આપે એમ બને નહીં. આત્માનું સુખ તો આત્મામાં છે, આત્માનું સુખ જળમાં નથી. જળમાં આત્માનું સુખ માને એ તો મિથ્યાત્વ છે. જળ ખરેખર આત્માને સુખ આપતો હોય તો એ જે પદાર્થોથી એ સુખ માને છે, એ પદાર્થો એને એક સરખું સુખ આપે, એક સરખું સુખ આપતા નથી. જો આઈસ્ક્રીમ જો એને ખરેખર સુખ આપતો હોય તો એ આઈસ્ક્રીમનો પહેલો કપ ખાય ત્યાં સુધી સારું લાગે, બીજો ખાય ત્યાં સુધી ઠીક લાગે, અને ત્રીજો ખાય ત્યારે એને એમ લાગે કે ભાઈ જબરજસ્તી નહીં કરો, હવે આપણે બહુ આગ્રહ કરીએ કે ના હવે આટલો ખાઈ જાઓ, આટલો પૂરો કરો, પૈસા ખર્ચ્યા છે તો હવે પૂરો તો કરવો. પેલો લાર્જ કપ લઈ લીધો હોય ને લાર્જ, અને પછી જો એ પૂરો ના કરતો હોય ને, તો આપણે કહીએ કે ના પણ પૈસા ખર્ચ્યા છે ને હવે લીધો છે તો પૂરો કરો. પેલાને ત્રાસ થાય, અરે ભાઈ તને હમણાં તો સુખ આપતો હતો આઈસ્ક્રીમ ને, એટલી વારમાં ત્રાસ થઈ ગયો, પાંચ મિનિટ પહેલા તો તું બહુ આમ હોંશે હોંશે ખાતો હતો ને, ખુશ થતો હતો ને, હવે તને ત્રાસ થવા માંડ્યો. આઈસ્ક્રીમમાં જો સુખ હોત તો તને સુખ લાગવું જોઈએ. કોઈ પણ પદાર્થ ખરેખર જીવને સુખ આપતો નથી, આત્માનું સુખ તો આત્મામાં છે. જે સુખની માન્યતા એણે પરપદાર્થમાં કરી છે એ તો એની આસક્તિ છે, એની આસક્તિ છે, એની તૃષ્ણા છે. અને એવી તૃષ્ણામાં એને એ માન્યતા કરી કે આ પદાર્થ મને મળે તો હું સુખી, અને એ પદાર્થનો સંયોગ પ્રાપ્ત થાય એટલે એને ક્ષણિક એવો સુખાભાસ થાય છે, પણ એ ટકતો નથી, એ ટકતો નથી. નવી કાર લેવી છે, હાઇબ્રિડ કાર લેવાનું ખૂબ મન થયું ને, પછી નથી લીધી, ત્યાં સુધી આકુળતા છે, ને આવી ગઈ કાર એટલે ઓહો આનંદ આનંદ, તો કેટલા દિવસ, 15 દિવસ, મહિનો પછી એ ઘટતો જાય, વર્ષ પછી એનો આનંદ ન હોય, 2 વર્ષ 3 વર્ષ પછીથી તો એમાં પ્રોબ્લેમ આવવા માંડ્યા હોય, બેટરીના પ્રોબ્લેમ આવે 5 વર્ષ પછીથી, ત્યારે એમ થાય કે આ માથે પડી કાર, હવે આ તો વેચાતી નથી, દુઃખનું કારણ થઈ જાય છે. એટલે પદાર્થો
એ સુખનું કારણ નથી. આ વાતને સમજવાની જરૂર છે. કોઈ પણ પદાર્થ, જગતનો કોઈ પણ પદાર્થ આત્માને સુખ આપી શકે નહીં. પહેલી તો આ વાત જીવે સમજવાની જરૂર છે. એક સરખું સુખ આપતા નથી, સુખના આભાસ છે અને છેવટે એ દુઃખનું કારણ બને છે. આત્માનું સુખ આત્મામાં છે, જડમાં આત્માનું સુખ નથી. જે જીવ જડથી સુખ માને તેને કદી ધર્મ અને શાંતિ થતા નથી. બહુ સ્પષ્ટ કહી દીધું ગુરુદેવે તો. જે જીવ એ જડ પદાર્થોથી સુખ માને એને ક્યારેય સુખ મળશે નહીં, ધર્મ અને શાંતિ પણ મળશે નહીં. એને ધર્મ પ્રાપ્ત નહીં થાય એટલે મોક્ષ માર્ગમાં નહીં આવે અને એને શાંતિ નહીં થાય. આગળ કહે છે, વળી સ્પર્શ, જીભ, નાક, કાન અને નેત્ર એમ પાંચ પ્રકારની ઇન્દ્રિયો પણ જડ છે, તેમાં પણ સુખ નથી. કોઈ કહે કે અનાજ સડતું હોય તો નાકથી ખબર પડે અને જીવની રક્ષા થાય. અનાજમાં જીવાત પડી છે કે નહીં તે આંખથી ખ્યાલ આવે તો તેની દયા પાળી શકાય. ઇન્દ્રિયોએ દયા ધર્મમાં એટલી તો મદદ કરીને, ઇન્દ્રિયો દ્વારા આવી તો મદદ થાય છે ને. ગુરુદેવ એનું સમાધાન આપતા કહે છે કે ભાઈ, જાણનારો તો આત્મા છે, ઇન્દ્રિયો જડ છે. આત્મા પર પદાર્થને ઇન્દ્રિયોથી જાણતો નથી, પોતાથી જાણે છે. અને જ્યારે જાણે છે તેમાં ક્યારેક ઇન્દ્રિયો નિમિત્ત હોય છે. વળી જેને આત્માના અતિન્દ્રિય સુખના સ્વાદની ખબર નથી અને અનુભવ નથી, તેવો અજ્ઞાની જીવ પાંચ ઇન્દ્રિયના વિષયો ભોગવી સુખ માને છે. અતિન્દ્રિય આનંદ કેવો હોય, અતિન્દ્રિય સુખ કેવું હોય, એનો સ્વાદ આવ્યો ન હોય ને, એટલે પછી એને અજ્ઞાનીને આ પાંચ ઇન્દ્રિયના વિષયો જે છે એમાં સુખ લાગે, એને સુખ લાગે. જેને અતિન્દ્રિય સુખનો અનુભવ થયો છે એવા સમ્યકદર્શીને જ ખ્યાલ છે કે અંદરમાંથી કેવા સુખની અનુભૂતિ થાય છે. આગળ કહે છે, વળી અતિન્દ્રિય આત્મ સ્વરૂપની ખબર નથી, તે જીવ પાંચ પ્રકારની દ્રવ્ય ઇન્દ્રિયમાં સુખ માને છે. આગળ કહે છે, વળી મનુષ્ય તથા તિરેન્દ્રના ઔદારિક શરીર, દેવ તથા નારકીના વૈકરીક શરીર અને કોઈ મુનિને મસ્તકમાંથી સભે પૂતળું નીકળે તે આહારક શરીર, જે દ્વારા એ ભગવાનના સમસરણમાં જાય અને સમાધાનો પ્રાપ્ત કરે છે, જ્ઞાન પ્રાપ્ત કરે છે, તો એવું આહારક શરીર. પણ એ પણ શરીર. અને હાથ ઘસતા જે ગરમી દેખાય તે તેજસ શરીર, અથવા તો જે કાંતિ દેખાય છે શરીરમાં એ તેજસ શરીર, એવા એ શરીરો. અને આઠ કર્મોનું શરીર તે કારમણે, કારમણે શરીર એટલે જે કર્મો. આમ પાંચ પ્રકારના શરીરો જળ છે, ઉદગળ છે. અજ્ઞાની જીવ શરીરને મારું માની સંસારમાં રખડી રહ્યો છે. જળ અને આત્મા જુદા માન્યા વિના ધર્મ થતો નથી. આત્મા અશરીરી છે, ચૈતન્ય સ્વભાવી છે અને શરીર પ્રતિપક્ષી છે. ચૈતન્ય સ્વભાવી અશરીરી આત્માથી પ્રતિપક્ષ એવું આ શરીર છે કે જે જળ છે, જે ચેતન નથી. જળ સ્વભાવી છે. શરીર જે જુદી ચીજ છે તેનાથી આત્માને કલ્યાણ નથી. આમ પરથી ભેદ જ્ઞાન કરે તો ધર્મ થાય. આગળ કહે છે કે છાતીમાં આઠ પાંખડીના કમળના આકારે દ્રવ્યમન સંગમી જીવોને હોય છે. તે જળ છે. દ્રવ્યમન આપણે જે કહીએ, કમળની આઠ પાંખડીઓના આકારે, ઊંધું ગોઠવાયેલું કમળ હોય આઠ પાંખડીવાળું, એવા આકારે દ્રવ્યમન અંદર છાતીમાં છે. તો કહે છે કે એ જળ છે અને આત્મા તેનાથી જુદો છે. દયાદાન આદિ શુભ વિકલ્પોથી તથા બીજા મનોગત વિકલ્પોથી તથા દ્રવ્યમનથી આત્મા જુદો છે. આમ પરથી ભેદ જ્ઞાન કરવું તે ધર્મ છે. કહ્યું છે ને કે જ્ઞાન ક્રિયાભ્યામ મોક્ષ, જ્ઞાન ક્રિયાભ્યામ મોક્ષ. આત્માનું જ્ઞાન, કયું જ્ઞાન અને કઈ ક્રિયા જેને મોક્ષ કહેવામાં આવ્યું, તો જ્ઞાન ક્રિયા વ્યાયામ મોક્ષ. આત્માનું જ્ઞાન અને તેમાં ઠરવું એવી ક્રિયા. ક્રિયાનો અર્થ શું? જ્ઞાન ક્રિયા પોતે
જ્ઞાન સ્વરૂપે પરિણમી જાય, એમાં ઠરી જાય, એ મોક્ષનો ઉપાય છે. એટલે જ્ઞાન ક્રિયા વ્યાયામ મોક્ષ, આત્માનું જ્ઞાન અને તેમાં ઠરવું તે મોક્ષનો ઉપાય છે. લોકો પોતાની મતી કલ્પનાએ ગમે તેવા પછી અર્થ કરે કે જો આ ક્રિયા વ્યાયામ મોક્ષ કરવું એટલે જ્ઞાન અને ક્રિયા અને પછી બહારની ક્રિયા, જળની ક્રિયા, શરીરની ક્રિયા એમ બે મળી અને મોક્ષનો માર્ગ છે, આવી ઊંધી વાત કરે છે. અહીંયા તો કહે છે કે જ્ઞાન ક્રિયા વ્યાયામ મોક્ષ એટલે આત્માનું જ્ઞાન અને એમાં ઠરવું તે મોક્ષનો ઉપાય છે. જ્ઞાનાવરણ આદિ આઠ કર્મો તથા શરીર, વાણી વગેરે નો કર્મ એ બધું ભૂતગળ છે, આત્માથી જુદા છે. આત્મા તો કર્મથી રહિત છે. આત્માને ક્યાં કર્મ છે? આત્મા તો ત્રિકાળ કર્મથી રહિત છે, કેમ કે એ કર્મ એક સરખા રહેતાય નથી, એ બદલ્યા કરે છે. અને આત્માને કર્મની કાંઈ જરૂર નથી, સિદ્ધ ભગવાનને ક્યાં કર્મ છે? એટલે આત્મા તો કર્મથી રહિત છે, તેમજ અમૂર્તિક છે. કર્મ તથા નો કર્મ મૂર્તિક છે, માટે તે બધાને તથા લક્ષ્મી, મકાન વગેરે બધા મૂર્તિક પદાર્થો જે દેખાય છે તે બધાને પૂતગળ દ્રવ્ય જાણ. અહીં જાણ એમ કહ્યું છે તે પૂતગળના સ્વરૂપો તારું સ્વરૂપ નથી એમ જાણ અને ભેદ જ્ઞાન કર એમ કહેવું છે. ભાવાર્થમાં કહે છે કે પાંચ પ્રકારના વિષયો પદાર્થો પૂતગળ છે, તેમાં વાણી, પુસ્તકો, મૂર્તિ વગેરે પાંચ ઇન્દ્રિયોના શુભ વિષયોમાં આવે છે. પાંચ પ્રકારના વિષયો પદાર્થો પૂતગળ છે, તેમાં વાણી, પુસ્તકો, મૂર્તિ વગેરે પાંચ ઇન્દ્રિયોના શુભ વિષયમાં આવે છે. ધર્મી જીવને નબળાઈને લીધે શુભરાગ આવે ત્યારે મૂર્તિ ઉપર લક્ષ જાય છે, પણ મૂર્તિ આદિ પદાર્થોમાં આત્મા નથી. મૂર્તિમાં ક્યાં આત્મા છે? પ્રતિમામાં ક્યાં આત્મા છે? તેને લીધે, પ્રતિમાને લીધે ધર્મ કે જ્ઞાન થતું નથી. પ્રતિમાને લીધે ધર્મ થાય કે જ્ઞાન થતું નથી. પોતાના ભાવથી ધર્મ ને જ્ઞાન છે, પોતાના શુદ્ધ ભાવથી ધર્મ છે, અને પોતે પોતાના સ્વરૂપનું જ્ઞાન કરે છે એ જ્ઞાન છે. વળી ઇન્દ્રિયોના અશુભ વિષયો પણ તેના કારણે આવે છે, આત્માને લીધે આવતા નથી. મોટરો, દૂધપાક વગેરે પૂતગળો છે, તેને પોતાના માનવા તે કજાતને જાત માનવા બરાબર છે, કજાતને સારી જાતનો માનવા બરાબર છે. એટલે ઉદાહરણ આપીને કહે છે કે વાઘરીના દીકરાને બ્રાહ્મણનો દીકરો માને તે મૂર્ખ છે, તેમ શરીર, મોટરો વગેરે પૂતગળને બ્રહ્મ કહેતા આત્માના માનવા તે આત્માનું ખૂન કરવા બરાબર છે. પાંચ પ્રકારની ઇન્દ્રિયો અચેતન છે. પાંચ પ્રકારની ઇન્દ્રિયો આ જળ એ અચેતન છે, એ ચેતન નથી. ચેતન તો અંદરમાં બેઠેલો ભગવાન આત્મા છે, એ ચેતન છે, એ જ્ઞાન કરવા વાળો છે. વળી આ દ્રવ્યમન, આઠ પ્રકારના દ્રવ્ય કર્મો, શરીર આદિ નો કર્મ એ બધું પૂતગળ છે, તથા તે સિવાય અનેક પર્યાયની ઉત્પત્તિનું કારણ એવી અનંતાનંત પૂતગળ વર્ગણા છે, અનંતી અસંખ્યા અણુ વર્ગણા છે, તથા અનંતી સંખ્યા અણુ વર્ગણા છે, તથા એક અવિભાગી પરમાણુ છે, તે બધાને પૂતગળ જાણવા. અજ્ઞાની જીવને 2-5 લાખ રૂપિયા ભેગા થાય ત્યાં તો અરખાઈ જાય છે, પણ તે તો ધૂળના ઢગલા છે, તેમાં સુખ નથી. આ એક વિસ્તારનું ઉદાહરણ આપ્યું છે કે આ પહેલાના વખતમાં પેલા વિસ્તાર ઉપાડતા હતા ને એ વખતની વાત છે. તો કહે છે કે કોઈ ભંગીને ઠેસ વાગે અને કોઈના પાયખાનાની વિસ્તારનો ડબ્બો પોતાની ફળીમાં ઢોળાઈ જાય તો ઘરધણી ભંગી ઉપર ગુસ્સો કરે, પણ વિસ્તારને પોતાની માલિકીની ચીજ માનતો નથી. તેમ આ 5 લાખ રૂપિયા એ પુણ્યકર્મના નિમિત્તે તારા ઘરમાં આવી પડ્યા છે તો એ પણ વિષ્ટા સમાન છે, બંને પૂતકળો છે, તેને તારું સ્વરૂપ માનીશ નહીં. વળી કોઈ કહે કે શરીર સારું હોય તો ધર્મ થાય, પણ તે માન્યતા ભૂલ ભરેલી છે. શરીર પોતાની જાતથી જુદી જાતનું છે, પોતે ચેતન છે અને શરીર જડ છે. કજાતને પોતાની જાત માનવી તે અધર્મ છે. એવી રીતે આ શરીર જે જળ છે એને ચેતન માનવું એ પણ અધર્મ છે.
આ જગતમાં જે જે દ્રશ્યમાન પદાર્થ દેખાય છે તે બધા પૂતગળો છે. તે સિવાય અદ્રશ્યમાન પૂતગળો પણ છે. તે બધા અચેતન છે અને આત્માથી જુદા છે. ચૈતન્ય ભગવાન આત્મા જ્ઞાનમય છે, જ્ઞાનનો જ પિંડ છે. જે જે પ્રકારના પૂતગળો છે તેને તે જાણી લે છે, પણ પૂતગળ પૂતગળમાં છે, આત્મામાં પૂતગળ નથી. આત્મા આત્મામાં છે, પૂતગળ પૂતગળમાં છે. આત્મામાં પૂતગળ નથી, પૂતગળમાં આત્મા નથી. આમ ભેદ જ્ઞાન કરવું તે ધર્મ છે. વળી કોઈ કહે કે જેના માતા પિતા સારા હોય, કોઈ જાતનું લાંછન ન હોય, તેવા ખાનદાન મા બાપના પેટે જન્મેલા દીકરાનું શરીર સજાત ગણાય, તેવાને ધર્મ થાય. પણ આ તો અજ્ઞાનીની માન્યતા છે. એ અજ્ઞાની જીવો એવી દલીલ કરે છે. તો એને કહેવામાં આવે છે કે ભાઈ, એવા શરીર તો અનંત વાર મળ્યા, એવા સારા શરીરો મળ્યા. અરે, રાજાના ઘેરે જન્મ્યો તું, રાજકુમાર થયો, બધું થયો, એવા બ્રાહ્મણ કુમાર થયો, બધું થયો, પણ કાંઈ ધર્મ થયો? એથી શરીરથી ધર્મ થઈ ગયો? એ બધું થયું તો પણ ધર્મ કેમ ન થયો? અને એમ જયારે કહીએ છીએ તો એ પાછા દલીલ કામી કરે છે કે ધર્મ વખતે સજાત શરીર ન હોય તેવો દાખલો બતાવો. એટલે કે જેને ધર્મ થયા હોય એને સજાત શરીર હોય છે ને, પણ જેને ધર્મ થયો છે એને સજાત શરીર ન હોય એવો દાખલો બતાવો એટલે શું? એ સજાત શરીરને કારણે ધર્મ થાય છે? એને કહેવામાં આવે છે કે ભાઈ, તારે શરીર નક્કી કરવું છે કે આત્માનું નક્કી કરવું છે? જેની દ્રષ્ટિ શરીર ઉપર છે તેની દ્રષ્ટિ શરીરથી રહિત એવા આત્મા ઉપર નથી. જેની દ્રષ્ટિ શરીર ઉપર ને પર ઉપર છે એની દ્રષ્ટિ આત્મા તરફ વળી જ નથી. તિરેન્ટને એવો ક્યાં મેળ છે છતાં તે ધર્મ પામે છે? શરીરનો મેળ ક્યાં છે છતાં એને ધર્મ થાય છે? નારકી પણ ધર્મ પામે છે, એને તો કેવું શરીર છે, વિક્રિય શરીર, તો એને સમ્યક દર્શન થાય છે. માટે શરીર ઉપરની દ્રષ્ટિ છોડ, એ બધી પૂતગળની પર્યાય છે. ને તું ભગવાન આત્મા છો, એ બધાથી જુદો છો, એવું જ્ઞાન કરવું એ ધર્મ છે. તો આ રીતે આ 82મી ગાથા પૂરી થઈ અને એ રીતે પૂતગલાસ્તિકાયનું વર્ણન પણ અહીંયા પૂરું થયું. તો આજનો સ્વાધ્યાય અહીંયા સુધી રાખીએ છીએ. હવે સુખધામ બોલીએ. Thank you.